ઓકે, હરે કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે ઇસ્કોન નંતુર બેંગ્લોર 18 ડેઝ ભગવદ ગીતા કોર્સમાં. હું હરિપ્રિયા દેવી દાસી બોલું છું અને આજે આપણે 12મો અધ્યાય ભક્તિ યોગની ચર્ચા કરવાના છે. તો શ્રી શ્રી રાધા ગોવિંદને આપણા નમસ્કાર અને શિલા પ્રભુપાદને નમસ્કાર. અને પણ એ પહેલા આપણે વાત કરવાની રહી ગઈ કે કોણે કોણે શું શું ધરાયું. તો આપણે એની હિરલ માતાજીનો હાથ ઊંચો છે. યસ માતાજી. આજે બનાવી હતી મિક્સ દાળ, ભાત, શાક, રોટલી અને સ્વીટ નથી એટલે ગોળ મૂક્યો હતો અને જળ. બહુ જ સરસ, બહુ જ સરસ. એકતા માતાજી. આજે મેં ફૂલ રસોઈ ભગવાનને જમાડી. દાળ, ભાત, શાક, રસ, કચુંબર, પાપડી, ફૂલ રસોઈ. ઓ વાવ, હરી બોલ. હરી બોલ. ભગવાન ખુશ. આખી દુનિયાને ધરાઈએ તો ભગવાનને નહીં ધરાવાનું. બધાની માટે કેટલી બધી મહેનત કરીએ આપણે. ભગવાનને ધરાવાથી આપણને એટલો આનંદ થાય છે. ભગવાનને તો થતો જ હશે પણ આપણને પણ એટલો જોડે જોડે આનંદ થાય છે. એટલા માટે થાય માતાજી કે ઋષિકેન ઋષિકેશ સેવનમ ભક્તિ ઉચ્યતે. આપણી જે ઇન્દ્રિયો છે ઋષિકેશ, એ એના માલિક કોણ છે? ઋષિકેશ. એમની સેવા કરીએ તો ઓટોમેટિક આત્માને તૃપ્તિ થઈ જાય, કેમ કે એ જ જીવનો સ્વભાવ છે. આપણે બીજે બધે ખુશી શોધવા જતા હોય છે. આત્માને ક્યાંથી ખુશી થાય એ જોતા નથી હોતા. એટલે ભક્તિ કરીએ છીએ ને ત્યારે શું થાય છે? આપણે ભગવાનની ઇન્દ્રિયોને તૃપ્ત કરીએ છીએ, એમની પ્રસન્નતા કરીએ છીએ. તો એ ખુશ થાય તો પછી બધું ખુશ થઈ જાય. એટલે આત્માનો ખોરાક છે ભક્તિ. એટલે એ ખુશી અલગ જ હોય છે. એમ આજે ભગવાનને ફૂલ રસોઈ ધરાય તો એમ આનંદ, દિલથી આનંદ થાય છે કે ના સરસ. એ જુદો જ આનંદ હોય. હા. અને તુષ્યંતી છે, રમંતી છે, આ યાદ રાખજો. એ આનંદ તમારે વારે ઘડીએ મેળવવો હોય ને તો આમાં લાગેલા રહેવાનું. તો એ ચાલુ ને ચાલુ જ રહે. આઈ ડોન્ટ નો તમને કુકિંગ નો શોખ છે કે નહીં, પણ બહુ શોખ હોય તો બધી જુદી જુદી વાનગીઓ બનાવીને ધરાવવાની. એ ભગવાન પણ ખુશ, પબ્લિક પણ ખુશ, ઘરમાં બધા ખુશ. અને એવી રીતે ભક્તિ બધાનામાં આવી જશે, ખબર એ નહીં પડે. ઓકે, તો બીજા કોણે શું સુધારાય? જય શ્રી માતાજી નો હેન્ડ રેસ છે. મેં સવારે બનાના અને અત્યારે લંચમાં ભીંડાનું શાક, રોટલી, કેરી, બટર મિલ્ક અને ગ્રીન ચટણી. બહુ જ સરસ. હરી બોલ. એક માળા કરી. એક માળા કરી. વેરી નાઇસ. હરી બોલ. બહુ જ સરસ. હરી બોલ. વેરી નાઇસ. તમે છાસ દરરોજ ધરાવો છો ની માતાજી? ધેટ્સ ગુડ. ભગવાનને બહુ ભાવે છે. ઓકે, હવે બીજા કોઈએ કોણે કેટલી માળા કરી, શું કર્યું? હેલો માતાજી. હા, યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હેલો, અવાજ સંભળાય છે? યસ, હા સંભળાય છે. મેં પણ સવારે દૂધ ધરાવ્યું હતું અને સૂકો મેવો, અને બપોરે દાળ ભાત શાક રોટલી. એટલે કે શાક ફરતું ફરતું હોય ને દાળ ફરતી ફરતી હોય, પણ દાળ ભાત શાક રોટલી અને કેરી. અને રોજ એક માળા કરું છું. ઓ વાવ, હરી બોલ, હરી બોલ, હરી બોલ. તો તમે બહુ બધું ધરાયું. બહુ જ સરસ. તો આપનું નામ મને કહો છો? માલા. માલા માતાજી. હરે કૃષ્ણ. વેરી નાઇસ માતાજી. હરે કૃષ્ણ. તો બીજા કોઈ? હરે કૃષ્ણ. બીજા કોઈ? જેનિસ માતાજી પણ જોઈન થઈ ગયા છે. હરે કૃષ્ણ. વેલકમ માતાજી. યસ, ભાનુશાલી માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. વેલકમ. આજે તો ઘરે ગેસ્ટ ઘણા બધા હતા એટલે ધરાવમાં તો ખાલી તુલસી પત્ર ને પાણી ધરાવ્યું, કેમ કે ચોખાઈ નથી. પણ મંગળા આરતી કરી સવારના, તુલસી આરતી, નરસિંહ આરતી બધામાં જોઈન્ટ થઈ હતી આજે તો. ઓહ, બહુ જ સરસ, બહુ જ સરસ. હરી બોલ, હરી બોલ, હરી બોલ. પણ થઈ ગઈ સવારના જ. કેટલી માળા થઈ? 7 માળા. ઓહ વાવ, હરી બોલ, હરી બોલ. જપા હોય છે ને સવારના, એમ જ બેસી ગઈ હતી આજે. એ જપમાં બેસવાથી ફાયદો શું થાય? તમારી માળા ક્યાં થઈ જાય તમને ના ખબર પડે. મેં તો કીધું ડાકોરમાં આપણે રણછોડરાયના દર્શન કરવા જઈએ, એક ધક્કે અંદર એક ધક્કે બહાર. એવી રીતે તમે કેટલી માળા કરી દો તમને ખબર નહીં પડે. બધાના સંગમાં મજા આવશે
અને તમારી એક માળા કરવા માટે હાર્ડ પડતું હોય ને કોમલ માતાજી કહે છે કે એમને નથી ટાઈમ મળતો કે એમને સિચ્યુએશન, પણ આની અંદર જોઈન થઈ જાય તમને ખબર એને આપણે માળા થઈ જાય તમે પતિ. એટલે મારા લગભગ તો સમજો 7 તો સવારના જપા હોય ને એમાં જ બેસી જાઉં ભેગી ભેગી, એટલે સવારે તો શાંતિ પણ હોય થોડીક ને થઈ જાય ભેગી ભેગી. હા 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 હા, બહુ જ સરસ. યસ માતાજી, માલા માતાજી. હા હા હા. હું શું કહું છું કે કદાચ માળા અત્યારે ન કરી શકીએ 7 વાગે તો સાંભળી શકીએ ખાલી હા સંભળાય ને, કામ કરતા કરતા. હા સંભળાય, 100% સંભળાય, કેમ કે શ્રવણમ થઈ ગઈ ને, ભક્તિ થઈ ગઈ ને, સાંભળવાનું એટલે કરી ના શકીએ માળા લઈને કામ હોય ને તો આ કામ હોય તો સાંભળવાનું, અને મોંમાંથી બોલાતું હોય તો બોલવાનું. બોલવાનું તો ચાલુ રહીએ પણ પેલી માળા હાથમાં લઈને ના થઈ શકે. હા વાંધો નહીં, એ ટાઈમે તમારે ટાઈમ મળે પાછી કરી દેવાની, કરવી હોય તો ગમે ત્યારે, આખા દિવસમાં રાત સુધી ગમે ત્યારે થાય ને. આખો દિવસ થાય? હા રાત્રે પણ થાય, કોઈ લિમિટ, એટલે તો મહામંત્ર કીધું, કોઈ નિયમ જ નહીં, નો નિયમ. ઓકે ઓકે, એટલે જ મહામંત્ર કીધું છે. તો 12 માળા તો આસાનીથી થઈ જાય છે. હા તો કરી દેવાની, આપણે જેટલું પણ તમે માળા કરો ને તો ભગવાનને પ્રસન્ન કરો છો. ભક્તિનો 99% તમારો પ્રોગ્રેસ, પ્રગતિ માળા ઉપર છે, કેમ કે ભગવાન હૃદયમાં રહીને તમારું બધું સાફ કરે છે, તમને બુદ્ધિ આપે છે. આ બહારથી તમારે કઈ કરવાનું હોતું જ નહીં, માળાથી ઓટોમેટિક બધું થશે. ઓકે, હવે સ્વામી માતાજીનો હરે કૃષ્ણ. માતાજી, મને એમ પૂછ્યું હતું કે હમણાં એક માતાજી એમ કીધું કે હું સવારે મંગળા આરતીમાં જોઈન થઈ, એટલે ઓનલાઈન જોઈન થયા હતા અને ઓનલાઈન માળા કરી, એમને કઈ રીતનું હતું? હા હા, ઓનલાઈન છે ને, ઝૂમ ની લિંક મૂકે છે, સવારે માળા કરે, પછી આરતી, નરસિંહ આરતી, જો પહેલા મંગલ આરતી કરે, મંગળા આરતી, પછી નરસિંહ આરતી, પછી તુલસી આરતી, પછી ગુરુજીની આરતી, બધા જુદા જુદા આરતીઓ હોય છે. એ સવારનો પ્રોગ્રામ મંગળામાં જોઈન થયું એટલે ઝૂમ ની લિંક મોકલી દેશે દેવલ માતાજી. ઓકે. અને છે ને સવારે ભાગવતનો ક્લાસ પણ હોય છે. આ સવારના ISKCON નો પ્રોગ્રામ જ છે આખો, સવારના 4:30 કે ઘણી જગ્યાએ 5 વાગ્યાથી સ્ટાર્ટ થાય, કે ઘણી જગ્યાએ 4:30. એ ચાલુ થાય તો છેક ભાગવત સુધી પહોંચે, ભાગવત થઈ જાય ને, ભાગવતનો ક્લાસ ત્યારે એન્ડ થાય. એ કેટલા વાગ્યા સુધી હોય છે ભાગવતનો ક્લાસ? અહીંયાનો 9:30 નો હોય છે, એટલે ઇન્ડિયાનો 7 વાગ્યાનો હોય. 7 થી 8 નો હોય છે. પણ તમે એ લિંકમાં જોઈન થશો ને, તમને બધું મોકલશે. દેવલ માતાજી પ્લીઝ. ઓકે, દેવલ માતાજી એ મૂકી દીધી, તમે કોપી કરી. થેન્ક યુ. ગ્રુપમાં પણ મૂકી દો માતાજી, એટલે હું જોઈન થઈ શકું કાલથી. હા તો તમે ક્યાંય કરી દોશો ને, જો ભક્તિ ભક્તોના સંગમાં થાય. પ્રહલાદ મહારાજને બધું મળ્યું, પછી ભગવાનને પૂછ્યું કે ભગવાને કીધું શું જોઈએ, તો કે મને ભક્તોનો સંગ જોઈએ છે, ભક્તોના સંગમાં જ ભક્તિ થશે. બધાય ભક્તો એમને એકલા એકલા, જો ભરત મહારાજ એકલા એકલા વનમાં જતા રહ્યા તો એમનું એ થઈ ગયું. તો પછી એવી રીતે આપણે એકલા એકલા કરવા જઈશું તો નહીં થાય. બધાના સાથમાં તમારું ક્યાંય થઈ જશે ને ક્યાંય બેડો પાર થઈ જશે. હા, એટલે થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો હિરલ માતાજી એ 2 માળા કરી છે, એવું એમને ચેટમાં લખેલું. હિરલ માતાજી હરી બોલ. હિરલ માતાજી હરી બોલ. હરે કૃષ્ણ. બસ મેં કીધું ને, હમણાં જ કરી 3 વાગે જ, અને 3:25 પતિ. બહુ જ સરસ. આ ક્લાસમાં પહેલા માળા કરી હતી માતાજીએ, બહુ સરસ. અને કમલ પ્રભુ એ તો 8 રાઉન્ડ, કમલ પ્રભુ તો બીજા જ વર્લ્ડમાં છે. હરી બોલ, હરી બોલ, હરી બોલ. વેરી નાઇસ પ્રભુજી. સો લેટ્સ ગો. આપણે હવે ઉપર બીજી 17 મિનિટ બીજી થઈ ગઈ. એનીવે આપણે સ્ટાર્ટ કરીએ. દેવલ માતાજી રેકોર્ડિંગ હવે ચાલુ કરો છો? It's already on. Sorry, Mataji. તો અમારી બધાની ચર્ચા આવી ગઈ હશે. એનીવે, સો લેટ્સ સ્ટાર્ટ અવર સેશન. તો જય શ્રીલા પ્રભુપાદ. આપણે જે પણ કંઈ અહીંયા મળે છે જાણવા કરવા, બધી પ્રભુપાદની કૃપાથી મળે છે. ભગવાનની કૃપાથી આપણે પ્રભુપાદનો સંગ મળ્યો ને એમણે મહેનત કરેલી, ત્યારે આપણે આ બધું ભગવદ ગીતા આટલી ડિટેલમાં સાંભળવા મળે છે. ભાગવત વાંચશો ને એ બધું વાંચશો ને તો ગાંડા થઈ જશે. બહુ જ સરસ. 3 કલાક જ ખાલી ઊંઘતા હતા, આખો દિવસ મહેનત કરતા હતા, આ બધું લખતા હતા, વાંચતા હતા, બધું આપણી માટે તૈયાર કરતા હતા.
તો ભક્તિના બધા આપણને સોપાન પ્રભુપાદ દ્વારા મળ્યા છે કે એમણે આટલી મહેનત કરી આટલી ઉંમરે, ત્યારે આપણે વિચારીએ ના શકીએ. તો હંમેશા અપ્રિશિએટ રહેવું જોઈએ. જય શ્રી પ્રભુપાદ. મંગલાચરણ આજે કોને વાંચ્યું છે? હિરલ માતાજી, એકતા માતાજી, અને અમારી સંકટ સમયની સાંકળ કોમલ માતાજી તો ઓલવેઝ ધેર. સો ધેટ્સ ગુડ. એકતા માતાજી તો જયશ્રી માતાજી વાંચો આજે. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાજય શલાક્યા ચક્ષુર ઉન્મીલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટ શ્રી ચૈતન્ય મનોભીષ્ટ સ્થાપિત યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપ્ન દાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રી યુત પદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાક્ષમ શ્રી રૂપમ સાગ્ર જાતમ સહગણર નયાવિંતમ તસજીવમ સદ્વૈત સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ. શ્રી રાધા કૃષ્ણ પ્રદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાક્ષમ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ શ્રી હરિપ્રિયે. વાંછા કલ્પતરુમક્ષમ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસિદા ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. બહુ જ સરસ માતાજી. અને આ છે ને હું આ વાંચું. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્ત વૃંદ. લેટ્સ ગો ટુ ચેપ્ટર 12. ચેપ્ટર 12 નું નામ છે ભક્તિ યોગ, ભક્તિ સેવા. પ્રભુપાદ જ્યારે પણ ભક્તિ બોલે છે ને ત્યારે ભક્તિ સેવા, ડિવોશનલ સર્વિસ એવી રીતે કહે છે. સો 12ની ઝાંખી કોને વાંચવી છે? આ ઓકે, કોમલ માતાજી. વ્યક્તિકવાદી અવ્યક્તવાદી કૃષ્ણ ભક્તિની સર્વોપરિતા. શ્લોક 12.2. મારું ભરું સોરી. અર્જુનની પૂછપરછ, વ્યક્તિવાદી કે નૈતિકવાદી? શ્લોક 12.1. વ્યક્તિવાદી વિગત અવ્યક્તવાદી કૃષ્ણ ભક્તિની સર્વોપરિતા. શ્લોક 12.2 થી 7. ભક્તિના પ્રગતિશીલ તબક્કા, ભગવાન કૃષ્ણને પ્રિય એવા ગુણો. 12.13 થી 20. ઓકે, થેન્ક યુ. હરે કૃષ્ણ. સો આ અધ્યાયમાં આપણને શું શું જોવા મળશે એ દેખાડ્યું છે કે અર્જુનજીએ પૂછ્યું કે વ્યક્તિવાદ સારો કે નૈતિકવાદ સારો. એટલે સગુણની ઉપાસના સારી કે નિર્ગુણની ઉપાસના સારી? તો પછી વ્યક્તિવાદ વર્સિસ અવ્યક્તવાદ, કે સાકાર સ્વરૂપ ભજવું કે નિર્વિશેષવાદને ભજવું.
એ આગળ આપણે સમજીશું. અને એમાં પછી કીધું છે કે આ સમજવામાં ભક્તિની સર્વોપરિતા ક્યાં છે, ભક્તિ કયા લેવલે આવે છે. તો અહીંયા સ્ટેપ દેખાડ્યા છે ભક્તિના. ભક્તિ એટલે ભગવાનને પામવાની, ભગવાનની જોડે એમના ગોલોકધામમાં જવાની, એમના સંગ પ્રાપ્ત કરવાની. તો એની માટેના જે સ્ટેપ છે, તો પહેલું સ્ટેપ આ કહેવાય, બીજું સ્ટેપ આ કહેવાય, એવા તબક્કા દેખાડ્યા છે. એવી રીતે તમે ભગવાનની જોડે જઈ શકો. ભક્તિમાં પણ એટલા જુદી જુદી રીત દેખાડી છે. પછી 13 થી 20 શું દેખાડ્યું છે કે કેવા ભક્તો હોય છે, ભક્તના ગુણો કેવા હોય છે, અને જે ભગવાનને પ્રિય હોય છે. તો લેટ્સ ગો ટુ 12.1. કોણ વાંચશે? યસ કાનન માતાજી. શ્રી અર્જુન ઉવાચ એવં સતતયુક્તાયે ભક્તા સ્વામ પર્યુપાસતે ये चाप्यक्षरं व्यक्तं तेषां के योगवित्तमः. अनुवाद. શ્રી અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ સિદ્ધ કોને માનવા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા 2 જણા દેખાડ્યા છે કે જે લોકો સતત ભક્તિમય સેવામાં લાગે છે, અને સતત ભક્તિમય સેવામાં લાગે છે. સતતમ એવમ સતતે યુક્તા એમ. તો જે લોકો સતત ભક્તિમાં લાગતા હોય છે, જે શુદ્ધ ભક્ત હોય છે, અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. અવ્યક્ત એટલે નિર્વિશેષ એટલે, તો અહીંયા આપણે જોયેલું કે આત્મ સાક્ષાત્કારના સ્ટેજ જે છે એના આ તબક્કાના 3 પાસા છે: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો કોઈ આને સમજાઈ શકશે ટૂંકમાં? ઓકે, કાનન માતાજી. એટલે આમાં સૌથી પહેલા બ્રહ્મ કીધું છે, એટલે આપણી અંદર જે તેજ છે, પેલા આપણે એને ઓળખવાની જરૂર છે. પછી આપણી અંદર રહેલા આત્માના જે આત્મા છે એ પરમાત્મા છે, અને પછી આપણે ભગવાનને જોઈ શકીએ છીએ. અકોર્ડિંગ ટુ મી. અકોર્ડિંગ ટુ યુ. ઓકે, થેન્ક યુ. તમે એવું કીધું, અકોર્ડિંગ ટુ યુ. એટલે જેટલું હું સમજી શકી છું. ઓકે, સો બીજું કોઈ? થેન્ક યુ માતા. બીજું કોઈ? ઓકે, તો આ આપણે પહેલા સ્ટેજો જોઈ લીધા. આની જોડે આપણે સૂર્યનું ઉદાહરણ આપેલું, ખબર છે? યાદ છે કોઈને સૂર્ય? યસ કોમલ માતાજી. હા, એટલે ઘણા લોકો ખાલી પ્રકાશને જ માને છે કે પ્રકાશ જ એક છે, અને બીજા છે કે સૂર્ય દેવનું વાહન, કે ખાલી આપણે એની આકૃતિ પરથી એને ઓળખીએ છીએ. પણ આપણે તો આ કૃષ્ણ ભગવાનનું જે વિગુ સ્વરૂપ છે, કે જે શ્યામ સુંદર સ્વરૂપ છે, એને જ માનવાનું છે ભક્તિ માટે. બહુ સરસ. જય શ્રી માતાજીનો પણ હાથ ઊંચો હતો. આઈ થિંક હિરલ માતાજી કે જય શ્રી માતાજીનો હાથ ઊંચો હતો. બ્રહ્મ એટલે આપણે જે કૃષ્ણ ભગવાન માંથી કે એના રોમે રોમ માંથી જે એક જીવ નીકળે છે, અનેક જીવો નીકળ્યા છે, એટલે ઈ જે સૂક્ષ્મ સ્વરૂપે છે એટલે ઈ બ્રહ્મ કહેવાય. અને પરમાત્મા એટલે ઈ આપણે જે સર્વવ્યાપક, સર્વજ્ઞ અને સર્વશક્તિમાન છે, બધે જ રહેલો છે, દરેકે દરેકમાં, જે દેહધારી છે. અને ભગવાન છે એ જે આ બધા દરેકે અર્જુનને જે બધા વિશ્વરૂપ દર્શન કરાવ્યું ને વિભૂતિ દરેક પ્રકારની બતાવી એમાં, એટલે ઈ ભગવાન છે, સર્વવ્યાપક છે. ઓકે, તો આની અંદર મેઇન જવાબ શું થાય છે કે આજે આપણે સૂર્યનું ઉદાહરણ આપેલું. તો કોણ સૂર્યનું ઉદાહરણ આપણને કોમલ માતાજીએ કીધું ને માતાજી? હા. ઓકે, તો એ ઓલમોસ્ટ ક્લોઝ હતા. તો જે સૂર્ય છે, જે સૂર્યદેવ હિમસેલ્ફ, લાઈક સૂર્યદેવને તો બધા ખબર છે ને, કર્ણ સૂર્યદેવનો પુત્ર હતો. તો સૂર્યદેવ ખુદ જે આપણા જેવું બોડી લે છે, રાઈટ? તો એ અહીંયા ક્યાંથી, કઈ જગ્યામાં ફિક્સ થાય આ 3 માંથી? એમનું ઉદાહરણ આપણે ભગવાન જોડે કમ્પેર કરી શકીએ. ઓકે, હવે સૂર્યનું આપણે દૂરથી દેખીએ તો સૂર્યનો ગોળાકાર આકૃતિ દેખાય, જેવી રીતે કોમલ માતાજીએ કીધું.
તો એનું ઉદાહરણ આપણે કઈ અહીંયા ક્યાં ફિક્સ થઈ શકે? પરમાત્મામાં પરમાત્મામાં બ્રહ્મ. ઓકે, યા કેમ એ? ઓકે, પછી હવે લાઈટ, સૂર્યની જે લાઈટ આવે છે એનું ઉદાહરણ શેની જોડે કમ્પેર બ્રહ્મ કરે? સાથે. બ્રહ્મ સાથે. ઓકે, તો સૂર્યદેવને ભગવાનને એવી રીતે નથી એ કરે, એનું કમ્પેરિઝન એક ઉદાહરણ સેટ કરવા માટે, એમનું કમ્પેરિઝન કરવા માટે આપણે એને ઉદાહરણ લઈએ છીએ. તો જેવી રીતે સૂર્યદેવ હોય હિમસેલ્ફ, એ ભગવાન છે, તો તમે ભગવાનને જાણો તો બીજા બધાને જાણી લો. કેમ કે જ્યારે તમે સૂર્યદેવને મળો તો એમની આકૃતિ પણ તમને દેખાઈ જાય, એ ખુદે દેખાઈ જાય, અને પછી એમની લાઈટ પણ નીકળતી હોય એ પણ દેખાઈ જાય. બરોબર? તો કાનન માતાજી અહીંયા કરેક્શન કરવાનું છે કે આપણી અંદર લાઈટ છે? નો, આપણી અંદર ચેતના છે. હા, આત્માને ચેતના છે, એ પ્રસરી જાય છે આપણા શરીરમાં, એટલે આપણે હલનચલન કરી શકીએ છીએ. આ લાઈટ આપણે ભગવાનની લાઈટની જોડે વાત કરીએ છીએ કે ઘણા લોકો એ બ્રહ્મની ઉપાસના કરતા હોય છે કે જે ભગવાનનામાંથી લાઈટ નીકળતી હોય છે. આપણે ગોલોક ચાર્ટ જોયેલું તો પહેલા યાદ આવેલું, વિરજા નદીની જે ક્રોસ કરી તો તરત બ્રહ્મ જ્યોતિ દેખાડેલી, અને આ વર્લ્ડમાં પણ જે લાઈટ આવી રહી છે ભગવાનનામાંથી આવી રહી છે. સો એ જે લાઈટ છે એ ભગવાનમાંથી નીકળતો પ્રકાશ છે, એને એફલ્જન્ટ કહેવાય. ભગવાન એટલા બધા તેજોમય છે, એમના ધામમાં લાઈટની જરૂર જ નથી પડતી, કેમ કે ભગવાનનામાંથી જ એટલો બધો પ્રકાશ નીકળે છે. તો ઘણા લોકો એકલી બ્રહ્મની ઉપાસના કરતા હોય છે કે લાઈટની. હવે ખબર નહીં એમાં શું આનંદ મળતો હશે, લાઈટની ઉપાસના કરતા હોય. જયારે આપણે આ લાઈટ જોઈને બહુ ખુશ થઈ જાય કે હા મજા આવી ગઈ, પણ ના, એનાથી આગળ જવાનું છે. એનાથી આગળ જાઓ, થોડાક નજીક જાઓ સૂર્યની, તો તમને એનો ગોળો દેખાય. તો એ શું છે? પરમાત્માની જોડે અહીંયા કમ્પેર કરી તો એ પરમાત્મા કેવા દેખાય? એ લોકો યોગીઓને બધા એમની પૂજા કરે, પોતાના હૃદયમાં 4 ભુજા વાળા ચતુર્ભુજની ઉપાસના કરે. એ ભગવાને આપણે ગોલોક ચાર્ટમાં કહી દીધું કે કોણ છે, કોણ કહેશે પરમાત્મા તરીકે આપણા હૃદયમાં કોણ છે? કાનન માતાજી બોલો. હેન્ડ રેઝ છે. એનીવે, જે પરમાત્મા તરીકે છે એ શિરોદક્ષાઈ વિષ્ણુ છે. ઓકે, કઈ વાંધો નહીં, આ વારે વારે તમે સાંભળશો ને એટલે બધું તમને ખ્યાલ આવશે. તો શિરોદક્ષાઈ વિષ્ણુ છે. તો એમની એ, અને અહીંયા પણ કરેક્શન આવ્યું કાનન માતાજી કે આપણા જે હૃદયમાં આપણે જીવ છે અને પરમાત્મા એ અલગ અલગ છે. એટલે પરમાત્મા એ ભગવાનનો અંશ છે. એક ગર્ભોદક્ષાઈ પછી કેટલા બધા વિસ્તાર થાય છે પછી આવે છે. બરોબર? તો એક શિરોદક્ષાઈ વિષ્ણુ પરમાત્મા તરીકે આ બધા જીવોના હૃદયમાં જાય છે. એટલે બંને અલગ છે. ઓકે, તો એમની પૂજા પણ જ્યારે સૂર્યદેવ ખુદ તમને મળી જાય તો શું થાય? તો તમને બધાનો સાક્ષાત્કાર થઈ જાય, 3 સ્ટેજનો સાક્ષાત્કાર થઈ જાય. રાઈટ કે રોંગ? રાઈટ. એમને જોઈ લઈએ સૂર્યદેવને એટલે પ્રકાશ તો દેખાઈ જાય ઓટોમેટિક, એમનું બધા સ્વરૂપો દેખાઈ જાય અને ખુદે દેખાઈ જાય. અને એમની જોડે ત્યાં કેટલી મજા છે. આપણે ગોલોકધામનું આખું કેટલું બધું સાંભળી લીધું કે ત્યાં શું શું છે. બધા આનંદ જ કરતા હોય છે. અહીંયાની જેમ નહીં કે બધા દુઃખમાં પડેલા હોય છે, ત્યાં તો બધા આનંદમાં હોય છે, ભગવાન જોડે મજા કરતા હોય છે. સો એ ભગવાન છે. તો આવી રીતે આપણે આને સમજી શકીએ. આ બહુ યાદ રાખવાની વસ્તુ છે. આપણે કોની ઉપાસના કરીએ છીએ એ ધ્યાનમાં રાખવાની વસ્તુ છે. સો આ 3 માંથી હવે અહીંયા શેની વાત કરવી છે કે નિર્વિશેષવાદી હોય છે, જે નિરાકારવાદી કહેવાય, નિર્વિશેષવાદી કહેવાય, નિર્વિશેષ બ્રહ્મ કહેવાય. તો આ બધા જે લોકો હોય છે એમના બ્રહ્મમાં લીન થઈ જવું હોય, લાઈટમાં જતું રહેવું હોય છે. એ લોકો સારા, એને અવ્યક્તવાદ પણ કહે છે. તો એ લોકો સારા કે પછી સગુણ સાકારવાદી કે જે સાકાર સ્વરૂપને ભજે છે? સાકાર સ્વરૂપ કયું? ભગવાનનું સાકાર સ્વરૂપ છે, જેમ સૂર્યદેવનું સ્વરૂપ હતું. તો એમની પૂજા ના કરીએ, આપણે એમની જોડે સંબંધ ના કરીએ, તો એને ભજે છે. એક એવા લોકો હોય છે ભક્તિ યોગી લોકો હોય છે. તો અહીંયા સવાલ એ આવ્યો કે બંનેમાં શ્રેષ્ઠ કોણ? બેમાંથી વધારે પૂર્ણ સિદ્ધ કોને માનવા? બરોબર? તો મનીષા માતાજીનું હેન્ડ રેઝ છે. શું કહેવું તમારું માતાજી? સોરી, બાય મિસ્ટેક. ઓકે,
પણ તમને શું લાગે છે હવે બાય મિસ્ટેક ચાલુ જ થઈ ગયું તો કહો તમને શું લાગે છે કયા શ્રેષ્ઠ? નો actually મને એમ કે સેકન્ડ શ્લોક ચાલુ છે. ઓકે, નો પ્રોબ્લેમ. કોઈ કઈ બોલ્યા? સ્વેની માતાજી ઓન છે. હા, હું એમ વિચારું કે સાકાર સ્વરૂપનું ભક્તિ કરવી જોઈએ. સાકાર સ્વરૂપ that means એક આપણી સામે સ્વરૂપ છે જેને આપણે પૂછીએ છે, તો એની માટે જે ફિલિંગ આવે, એના માટે જે ભાવ આવે, એ સાકાર સ્વરૂપમાં વધારે ભાવ આવે. કેમ કે ભગવાનની જોડે સ્વરૂપ છે ને, ભગવાન ખાલી લાઈટ જ નથી, ભગવાન ખાલી હૃદયમાં જ નથી બેઠેલા, ભગવાન તો આપણી સામે પ્રત્યક્ષ હાજર હોય છે, રાઈટ? તો એની ઉપાસના કરવી વધારે સારી. તો અહીંયા ભગવાન જો જવાબ આપે છે 12.2. કોણ વાંચશે? યસ, મનીષા માતાજીએ પહેલેથી હાથ ઊંચો કરી દીધેલું. હા, રાઈટ, બહુ ઉઠાવણ આવી, સોરી. શ્રી ભગવાન વાચ મય્યાવેશ્ય મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપિતાસ તે મે યુક્તતમા મતાઃ. અનુવાદ: પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન શું કહે છે કે સાકાર રૂપમાં, અને અહીંયા પિક્ચરમાં દેખાડ્યું છે આ બ્રહ્મચારી છે, પૂજારી છે, એ ભગવાનની સેવા કરે છે, રાઈટ? અને આ સાકાર રૂપમાં કરે છે, એમનું રૂપ છે ભગવાનનું. તો ભગવાને એવી રીતે આપણી પર દયા કરવા માટે એમના વિગ્રહમાં આયા, કે એમણે સ્વરૂપ લીધું, કે સ્વરૂપ નહીં, એમનું સ્વરૂપ તો હતું જ, પણ એમણે ધાતુ, લાકડા, પછી પથ્થર અને ચિત્ર, એવી રીતે તમે એમની પૂજા કરી શકો છો. આપણી માટે દયા કરવા માટે એ વિગ્રહ રૂપમાં આવે છે, કે એ ભગવાન ગોલોકધામમાં તો છે, પણ અહીંયા પણ તમે એમની પ્રત્યક્ષ એવી રીતે પૂજા કરી શકો. તો જ્યારે આપણે એમની આવી પૂજા કરતા હોઈએ છીએ તો એ અપ્રત્યક્ષ નથી ગણાતી, એ પ્રત્યક્ષ જ ગણાય છે. ભગવાન એનો સ્વીકાર કરે છે. તમે સાચુકલી એમની જોડે પૂજા કરતા હોય ને તો એ સ્વીકાર કરે છે. એવી રીતે તમે પૂજા કરી શકો છો, કે ગોલોકમાં છે તો અહીંયા આવી ગયા, તમે સાક્ષાત ઉભા હોય ને એવી રીતે તમે એમની પૂજા કરી શકો છો. તો એ પ્રત્યક્ષ રીતે સાકાર રૂપમાં એટલા માટે આવતા હોય છે કે આપણે એમને પ્રેમથી ધરાઈએ. ઘણા બધા ભગવાનને કેટલું બધું ધરાવે છે, માળા કરે છે, તો એ બધું આપણે કરી શકીએ એની માટે આવે છે. તો ઘણા કીર્તન કરે, માળા કરે, સાંભળે, આપણે અત્યારે સાંભળી રહ્યા છે, હું બોલી રહી છું એટલે કીર્તન થઈ રહ્યું છે. પછી ગ્રંથ વાંચે, ભગવદ ગીતા, ભાગવત, બધું ઘણું બધું એ બધા શાસ્ત્ર છે એ વાંચે, રામાયણ, કૃષ્ણ બુક બધું, અને પ્રસાદ લે. તો આવી રીતે તમે કંઈક માર્કેટમાં જાઓ ભગવાન માટે, ચલો આજે વિચાર્યું કે મારે ભગવાન માટે હાર બનાવો છે તો ફૂલો ખરીદવા જવું. એવી રીતે ભગવાનની માટે તમે બધી વસ્તુને એડ કરશો, કે ઘરમાં કંઈ સાફ કર્યું હોય, કશું કામ બાય કર્યું હોય તો એ પણ ભગવાન જોડે કનેક્ટ કરશો, તો તમે એમની પ્રત્યક્ષ રૂપે પૂજા કરતા હોય એવી રીતે ભગવાન ગણે છે. કેમ કે ભગવાનની જોડે જે પણ કંઈક આપણે જોઈન કરીએ, કંઈક પણ સેવામાં લાગીએ, એ દિવ્ય થઈ જાય છે. એવું નહીં કે ભગવાન ત્યાં એમના ધામમાં બેઠા છે એટલે નહીં એક્સેપ્ટ કરે, એ તરત જ સ્વીકાર કરે છે અહીંયા પણ. એટલે તમે સાકાર રૂપમાં તમે એમની પૂજા કરવામાં જ્યારે મન સ્થિર કરો છો અને શ્રદ્ધાપૂર્વક એ કરો છો, તો એ ભગવાન કહે છે એ પરમ સિદ્ધ છે. પેલા જે બ્રહ્મની પૂજા કરવી એના કરતા આ વધારે નહીં, ધીસ ઇઝ ધ બેસ્ટ, વધારે પરમ સિદ્ધ છે. સો અહીંયા મંદિરમાં આપણે જોઈએ તો કેટલા બધા પૂજારી બધા કામ કરતા હોય, તો એવી રીતે આપણે ઘરમાં પણ ભગવાન અવેલેબલ આપણી માટે થઈ ગયા. તો આપણે પણ ભગવાનનું પિક્ચર રાખવાનું, કે મૂર્તિ તમારી ઈચ્છા હોય તો એને વિગ્રહ કહેવાય, તો વિગ્રહ રાખવાના. એમ પણ ગુરુની માર્ગદર્શન હેઠળ રાખો તો એ વધારે બેસ્ટ છે. અત્યારે ટેમ્પરરી પિક્ચર પણ રાખી શકાય. તો એવી રીતે કરી અને ભગવાનને બધું ઓફર કરો, તો એ રેગ્યુલર માણસને ઓફર કરતા હોય એવું નથી હોતું, ભગવાન સ્વીકારે છે આ બધી વસ્તુનું. તો આ પ્રત્યક્ષ સેવા થઈ ગઈ, અને એ જ બેસ્ટ છે. ભગવાન એવો જવાબ આપે છે. તો અહીંયા ક્વેશ્ચન આવે છે કે મૂર્તિ પૂજા સારી કે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજામાં શું તફાવત છે? એની ગેસ?
સ્વયની માતાજી અને કાનન માતાજીનો હાથ ઊંચો છે. હવે સાચું કલો હાથ ઊંચો છે? એકતા માતાજી અને વિગ્રહ પૂજાનો મતલબ શું? વિગ્રહ પૂજાનો મતલબ શું? અહીંયા ભગવાનની આપણે મૂર્તિની, આપણા ઘરમાં મૂર્તિ હોય, ચિત્ર હોય ધાતુની, એટલે કે કોઈ ધાતુની બનાવેલી શું કે પંચધાતુની બનાવેલી હોય કે આરસની હોય, એવી રીતે તમે પથ્થરની કોઈની પણ પૂજા કરો એને વિગ્રહ કહેવાય. અને મૂર્તિ પૂજા એટલે પેલા જે કોણ કહે છે, પેલાનો જવાબ આપો કોઈ. ભાનુશાલી માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. મૂર્તિ એટલે જે આપણે આમ સ્ટેચ્યુ કેવું રાખેલું હોય, જે પથ્થરમાંથી બનાવેલું, એની પ્રાણ પ્રતિષ્ઠા ન થયેલી હોય, અને વિગ્રહ પૂજા જે કહીએ આપણે, તો વિગ્રહ પૂજામાં તો એની પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા કરેલી જે મૂર્તિઓ, એટલે સાક્ષાત ભગવાન એમાં હાજર હોય એવું કહી શકાય. ઓકે, લેટ્સ સી. સ્વયની માતાજી. માતાજી, મારો હાથ રેસ છે, પણ મને નથી ખ્યાલ બહુ. એટલે હું એમ કહીશ કે જે પ્રાણ પ્રતિષ્ઠા થયેલી હોય એ સારું, પણ ઘરે પ્રાણ પ્રતિષ્ઠા કેવી રીતે આપણે ઘરે કરાવી શકીએ? મીન્સ બધું તકલીફ બી તો હોય ને. હા, એટલે તમે પછી એમના અપરાધો પણ થાય, એટલે એ તો ધ્યાન રાખવું પડે. પેલા હું પુષ્ટિ માર્ગ ને ફોલો કરેલું છે, મીન્સ મારા ઘરેથી તો અમે પુષ્ટાયેલા નથી. ઠાકોરજીને પુષ્ટાઈએ ને એટલે બહુ જ સાચવવું પડે, એમના બધા જ નિયમો ફોલો કરવા પડે. એટલે મેં પુષ્ટાયા નથી. હું એમને રોજ મિશ્રી, દૂધ, મિશ્રી, ફ્રૂટ બધું જ ધરાવું છું, પણ પુષ્ટાયેલા નથી. અને હું બીજું બી કહું, અમે છે ને ઠાકોરજીને ધરાવવામાં બહુ સાચવવું પડે, પછી રોજ ધરાવવું પડે. બધા કદાચ ના ધરાવ્યું તો એમ આપણે દોષમાં પડીએ, એટલે હું આટલું જ ધરાવું છું, રોજ ફૂલ નથી ધરાવતી. હાય, આવું કોઈનું મ્યુટ કરી દો. ઓકે, તો પછી આપણે એવી કઈ જે યુઝ્યુઅલી ભગવાન કોઈના દોષ જોતા નથી, પણ યા તમે પુષ્ટાયેલા કહો છો, તો એમાં તમારે વાત કરવી પડે. તમારા ગુરુજી હોય કે તમને જે માર્ગદર્શન આપતા હોય, તમારા મેન્ટોર, એની જોડે વાત કરવી પડે. પણ હા, પિક્ચરને તો ધરાઈ શકાય છે. પછી તમારા ઘરમાં એમને પુષ્ટાયેલા વિના ના હોય તો પણ તમે બધું ધરાઈ તો શકો છો. હું ધરાવું છું, મારે પુષ્ટાયા નથી મેં, એટલે મારા ઘરમાં બીજું કોઈ લેડીઝ નથી. એટલે શું કે પછી એનું બધું જ સાચવવું પડે કે સેવા, મારા હસબન્ડ સેવા બહુ જ નથી કરતા. આપણે સેવામાં તો શું પુષ્ટાયેલા ને ઠાકોરજીને, તેમને સવારથી ઉઠાડોથી માંડીને એમને એમ કે છેક સુધીની સેવા કરવી પડે. એટલે મેં પુષ્ટાયા નથી, પણ ચિત્ર જે છે એને હું બધી જ સેવા કરું છું. બહુ જ સરસ, કઈ વાંધો નહીં, બધું કરાય માતાજી. સરસ. તો ઓકે, તો અહીંયા ક્વેશ્ચન હતો મૂર્તિ પૂજા કે વિગ્રહ પૂજા. તો વિગ્રહ પૂજામાં એટલે ભગવાનની પૂજા કરવાની હોય છે. જ્યારે મૂર્તિ પૂજા કેવી હોય છે કે આ બધા જે સેલિબ્રિટી હોય, એક્ટર હોય, એ બધા હોય, તો એ બધાની ખબર છે ભગવાન બનાવીને મૂકી દેતા હોય છે. સ્પોર્ટ્સ જે સ્પોર્ટ્સના સ્ટાર્સ હોય, એ બધા માટે એ લોકો જે મૂર્તિઓ બનાવી અને પછી એમની પૂજા કરતા હોય છે. સો એનું રેકમેન્ડેશન નથી, ભગવાનની પૂજાનું રેકમેન્ડેશન છે. એટલે આ બંનેમાં આટલો તફાવત છે. મૂર્તિ પૂજા આ બધાની પૂજા કહેવાય છે, અને ભગવાનની તો આખી જુદી વિગ્રહ પૂજા કહેવાય. મીન્સ તમે ભગવાન ની કરતા હોય, એ લોકો ભગવાન નથી, રાઈટ? ઓકે, 12.5 કોણ વાંચે છે? ઓકે, અલકા માતાજી પ્લીઝ વાંચો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ક્લેશોધિકતરસતેષાં અવ્યક્તાસક્તચેતસાં અવ્યક્તા હિ ગતિર્દુઃખં દેહવદ્ભિરવાપ્યતે. અનુવાદ: જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે, તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે આ નિર્વિશેષ બ્રહ્મની વાત કરે છે, અહીંયા પિક્ચરના બેકગ્રાઉન્ડમાં પણ બ્રહ્મ જ્યોતિ ટાઈપનું પિક્ચર છે.
અને અહીંયા યોગી પણ જે બ્રહ્મ જ્યોતિ ને બધાનું એ નિર્વિશેષ પાસું કહેવાય ભગવાનનું. તો એમાં આસક્ત હોય છે, એને અવ્યક્ત પણ કહેવાય, એમાં વ્યક્ત નથી હોતા ભગવાન. એમની લાઈટની પૂજા કરતા હોય કે એવી રીતની જેને હોય, તો એમાં એ માર્ગ છે, આપણે પહેલા જોઈ લીધો અષ્ટાંગ યોગ ને બધા, એટલો બધો બહુ હાર્ડ હોય છે, એને ફોલો કરવું એટલું બહુ હાર્ડ હોય છે. અને એમાંય પાછું નિશ્ચિતતા હોતી નથી કે તમને ભગવાન મળશે. બધા માર્ગો તો છે ભગવાન જોડે પહોંચવાના, પણ આ બહુ હાર્ડ માર્ગ છે. અને દેહધારીઓ માટે, આપણે શરીર ધારણ કરીએ છીએ ને, તો એ માટે આ માર્ગે પ્રગતિ સાધવી બહુ દુષ્કર હોય છે એવું ભગવાન કહે છે. ભગવાન જ કહે છે, એટલે પછી આપણે તો કહેવાનું એક સાઈડ જતું રહો. ઓકે, 12.67 કોણ વાંચે છે? કાનન માતાજી નો હંમેશા હેન્ડ રેસ છે. કાનન માતાજી આઈડિયા સારો છે. ગો હેડ માતાજી. કાનન માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ये तु सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्पराः अनन्येनैव योगेन ध्यानन्त उपासते तेषामहं समुद्धर्ता मृत्यु संसारसागरात् भवामि न चिरात् पार्थ मय्या विशितचेतसाम्. અનુવાદ. પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા એવું કહે છે કે મનુષ્ય બધા કર્મો એમનામાં અર્પિત કરી દે અને ભક્તિ ભાવે, એટલે અવિચળ ભક્તિ ભાવે, અવિચળ એટલે એકદમ નિરંતર ભક્તિ ભાવે એમની સેવામાં જે લાગેલા રહે છે, એમનું મન એમને મારામાં સ્થિર કરી અને નિરંતર મારું ધ્યાન ધરે છે, તો એમને ભગવાન શું કરે છે? ઉગારી લે છે જન્મ મૃત્યુમાંથી. તો જે શુદ્ધ ભક્તિ જે કરવા લાગતું હોય છે અને એવી રીતે ભગવાનનો સાક્ષાત્કાર કરવા લાગતો હોય છે, તો એ આપણું એવી રીતે સેવા કરે છે. તો એ જે સેવા કરે છે એ બી સેવા થાય. કાં તો તમે જો ભગવાનની સેવા ના કરો તો તમારે માયાની સેવા કરવી પડે. તો પ્રભુપાદ ઓલવેઝ એવું કહે છે કે કાં તો ગોડની સેવા કરો, કાં તો ડોગની સેવા કરો. જો તમે જયારે ભગવાનની સેવા નહીં કરતા હોય તો તમે માયામાં હશો, એટલે માયાની સેવા કરતા હશો. તો આપણે વિચારવાનું કે આપણે કઈ બાજુ જવું, માયા બાજુ જવું કે ભક્તિ કરવી. જયારે પણ આપણે ભક્તિ ના કરતા હોય તો બેમાંથી એક કરતા હોય, માયાની સેવા કરતા હોય, બીજી બાજુ ભક્તિ કરતા હોય તો ભગવાનની સેવા કરતા હોય. તો જે ભક્તો હોય છે તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. ત્રીજી લાઈન, હું જન્મ મૃત્યુના સંસારમાંથી તત્કાળ ઉદ્ધાર કરું છું. જે ભક્તો હોય છે એનું શું કરે છે ભગવાન? તત્કાળ ઉદ્ધાર કરે છે. જેવી રીતે મા બાપ હોય એ એના બાળકની સંભાળ લેતા હોય અને ઓલવેઝ એ મેક શ્યોર કરતા હોય કે એ સુરક્ષિત છે, કે ઓકે છે, એવું ધ્યાન રાખતા હોય, રાઈટ? તો એવી રીતે ભગવાન પણ એના ભક્તનું ધ્યાન રાખતા હોય છે. તો એને ભગવાન કૃપાવશ આપણું ધ્યાન રાખતા હોય છે. એ કૃપાવશ થઈ અને આવી રીતે ગરુડ ઉપર આવતા હોય છે અને ભવસાગરમાંથી તત્કાળ જે ભક્તિ કરે એનું ઉગારી લે છે. આ પિક્ચર આપણે બહુ બધી વખત જોઈ લીધું છે કે માણસ ગમે તેલો ભવસાગરમાં, આપણે ગમે તેલા તરવૈયા હોઈએ તો પણ આપણે બચી શકતા હોતા નથી, તરી ના શકીએ, બરોબર? ગમે તેલા નિપુણ હોઈએ તોય. પણ જો ભગવાન આવીને આપણે પાણીમાંથી બહાર કાઢે, ભવસાગરમાંથી બહાર કાઢે, તો આપણો ઉદ્ધાર થઈ જતો હોય છે. તો એવી રીતે જે બુદ્ધિશાળી મનુષ્ય હોય છે એ ભક્તિ માર્ગનું પસંદ કરે છે. કેમ કે જો આ માણસે કેવો હાથ ઊંચો કર્યો ભગવાન તરફ, તો ભગવાન માટે તો 2 મિનિટનું કામ છે, ફટાક લઈને આપણે બહાર કાઢી લે. તો એવી રીતે આપણે જો પાપ કર્મો કર્યા હોય પહેલાના જન્મના, તો પણ એની ચિંતા કરવાની રહેતી નથી. પ્રભુપાદ એવું કહે છે, ભગવાન એની જવાબદારી એમની ઉપર લઈ લે છે. તો એવી રીતે ભગવાન આપણો ઉદ્ધાર કરતા હોય છે. તો ભક્તિની સીડી એટલે શું? કયા કયા સ્ટેજો હોય છે ભક્તિના? તો બધા જુદા જુદા માર્ગે ભક્તિ સુધી પહોંચતા હોય છે. તો જ્ઞાન યોગ છે, ધ્યાન યોગ છે. આપણે પહેલા પણ આ અષ્ટાંગ યોગમાં આ બધું જોઈ લીધી છે ને, આ સ્લાઇડ જોઈ લીધી છે. તો જ્ઞાન યોગ દ્વારા ઘણા કરતા હોય છે, ધ્યાન કરતા હોય છે, પછી સકામ કર્મ એટલે કશું પુણ્ય મળે એવી રીતના કામો કરતા હોય, પછી નિષ્કામ કર્મ યોગ
કશા કર્મની ફળની આસક્તિ ના હોય. પછી સાધના ભક્તિ કરતા હોય છે. સાધના ભક્તિ એટલે અત્યારે આપણે જે કરી રહ્યા છીએ કે સવારે ઉઠવાનું, એ બધું આગળ આવશે. પણ એવી રીતે આપણે ભક્તિમાં લાગતા હોય છે. સવારે ઉઠીએ, મંગલ આરતી કરીએ. માતાજીએ ના કીધું, કયા માતાજીએ કીધું, નામ ભૂલી ગઈ. પણ સવારે મંગલ આરતીમાં જોઈન કરીએ, જપ જોઈન કરીએ, એ બધું ભક્તિના જે નિયમો છે એને સાધના ભક્તિ કહેવાય. અને સાધના ભક્તિથી પછી આપણે અનન્ય ભક્તિમાં જતા રહેતા હોઈએ છીએ. કેમ કે પછી આપણે એવી સાધના ભક્તિથી પછી વૈદી ભક્તિ કે વૈદી સાધના ભક્તિ, પછી રાગાનુગા આવે, પછી ભાવ આવે, પ્રેમ આવે. તો એવી રીતે ભગવાનના ભક્તિમાં આપણે આગળ વધતા હોઈએ છીએ. તો આ બધા સ્ટેજ છે. બીજા બધા સ્ટેજમાં તમારે ઘણા લોકો સીધા જ ભક્તિમાં જતા રહે છે. છેલ્લે કહેશે ભગવાન. તો 12.8. યસ નિરલ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. મદ્દેવે મને આદ્યસ્ત્વ મયી બુદ્ધિ દિવેશય નિવસિષ્યસી મચ્ચેવત ઉદ્વન સંશય. અનુવાદ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આની અંદર જો આપણે જે ભગવાન છે, આપણે એની વિગ્રહ પૂજા કરતા હતા. અહીંયા ગોપ બાળો છે એ તો પ્રત્યક્ષ રીતે ભગવાનની પૂજા કરે છે, રાઈટ? ભગવાનની જોડે આનંદમાં લાગેલા છે, ઇવન મસ્તી કરી રહ્યા છે. ભગવાન એમના આ સાખ્ય ભાવ છે. ભગવાન એમને બધું જ અલાવ કરે છે. જયારે વૈકુંઠમાં પેલા માતાજીએ કીધેલું ને, હું નારાયણનું કે વિષ્ણુ ભગવાનનું એ કરું તો વૈકુંઠમાં જશો, ત્યાં આ ભાવ નહીં મળે. ત્યાં તો દાસનો જ ભાવ છે. તમારે એમની સેવા જ કરવી પડશે, એની બોસ છે. ગોલોક વૃંદાવનમાં આ ભાવ મળે છે, સખ્ય ભાવ. એને પછી ભગવાન એનું જુઠ્ઠાને શું કહેવાય, એંઠું પણ ખાતા હોય છે. અને એમનું ભગવાનનું એંઠું આ બાળકો પણ ખાય છે. ભગવાન કોઈક વખતે એમના ખભે બેસી જતા હોય છે, તો બાળકો પણ એમના ખભે બેસીને જે રમત હોય એ રમતા હોય છે. સો અહીંયા સખ્યમાં તો બધું જ મળે. તો આવો જે ભાવ છે, આ બધા જે ભાવ છે, એવી રીતે આપણે અહીંયા શું કરી શકીએ આ લોકમાં? તો આપણે પ્રત્યક્ષ ભગવાનની આ વિગ્રહની પૂજા કરી શકીએ અને એવી રીતે ભક્તિમાં રત રહી શકીએ. તો જ્યારે ભક્તિમાં રત રહીએ તો ભગવાનની જોડે આપણે પ્રત્યક્ષ સંબંધમાં રહીએ છીએ. અને ભગવાનની આ જે સ્થિતિ હોય છે ને, દિવ્ય સ્થિતિ કહેવાય, કે જ્યારે આપણે ભગવાનની સેવામાં લાગેલા જ હોઈએ. જુદી જુદી રીતે નવધા ભક્તિ કીધી છે, એમાંથી જુદી જુદી રીતે આપણે જે ટાઈમે જે મળે એ પ્રમાણે અત્યારે શ્રવણ કરી રહ્યા છો. પેલા માતાજીએ કીધું કે મને માળા એ ટાઈમે નથી થતી, તો હું સાંભળી શકું, તો હા તમે કરી શકો, શ્રવણ કરી શકો, કીર્તન કરી શકો. તમે બોલો ભગવાનનું નામ એટલે કીર્તન થઈ ગયું, એટલે સ્મરણ કરી શકો. બધી જુદી જુદી ભક્તિની પ્રકાર છે, તો એ કરી શકો અને તમારી સેલ્ફને આખી દિવસ તમે એંગેજ કરી શકો ભગવાનની સેવામાં. તો એને દિવ્ય સ્થિતિ કહેવાય. કેમ દિવ્ય કહેવાય? કેમ કે ભગવાન દિવ્ય છે. તો કંઈ પણ તમે ભક્તિમાં કશું પણ કરો, ભગવાનના સંબંધે કંઈ પણ કરો ને, એ રેગ્યુલર ભૌતિક રહેતું નથી, એ દિવ્ય થઈ જાય છે. તો આવી રીતે શુદ્ધ ભક્તો એવામાં રહેલા હોય છે અને એને આવી રીતે સંબંધ સ્થાપતા હોય છે. અને જ્યારે તમે ભગવાનનું નામ લેતા હોય છે, તો ભગવાનનું નામ અને ભગવાન જુદા નથી. તો એ ભગવાન સ્ફૂટ છે, એને હરિનામ કહેવાય, રાઈટ? હરિનામ પ્રભુ કહીએ છીએ. તો એ પણ દિવ્ય થઈ જાય છે. તો જ્યારે ભગવાનના કનેક્શનમાં કંઈ પણ વસ્તુ આપણે કરતા હોઈએ છીએ, તો એ બધું દિવ્ય હોય છે. અને એટલે ભગવાનની અંતરંગ શક્તિથી આપણે આપણી જીવા ઉપર નૃત્ય કરતા હોય છે. પ્રભુપાદાની અંદર કહે છે ભાવાર્થમાં કે ભગવાનની અંતરંગ શક્તિ, રાધા રાણી અને કાનો બંને, તમે ભગવાનનું નામ બોલતા હોય ત્યારે તમારી જીવા ઉપર નર્તન કરતા હોય છે. તો જ્યારે ભોગ ધરાવીએ છીએ ત્યારે પ્રત્યક્ષ ગ્રહણ કરે છે. એટલે એવું નહીં વિચારવાનું કે ભગવાન નથી ખાતા, ના, એ ગ્રહણ કરે છે. ના કીધું એમની આંખોથી પણ એમની દ્રષ્ટિપાત કરતા હોય છે. તો એવી રીતે આપણી પર કૃપા દર્શાવતા હોય છે. આપણને એ ખ્યાલ નથી આવતો, કેમ કે આપણે એ સ્ટેજ ઉપર નથી હોતા, પણ તો પણ ભગવાન સ્વીકારે છે. તો અને આવી રીતે ભક્ત કૃષ્ણમય બની જાય છે. કૃષ્ણમય એટલે કૃષ્ણની ચેતનામાં, કૃષ્ણ ભાવનામૃત. તો એને નિવસિષ્યતિ મયી એવ, મારામાં નિવાસ કરે છે, એને એ કહેવાય. ભગવાન કહે છે ને, હું મારામાં નિવાસ કરીશ. આવું કરવાથી આપણે અને ટોટલી કૃષ્ણમય થઈએ, એને ભગવાનમાં નિવાસ કર્યો કહેવાય. પણ જે તન્મય સેવામાં તન્મય નથી,
અને આ બધું સમજી શકતો નથી, તો આ બધું કેવી રીતે થાય છે એ સમજી શકતો નથી, તો એનું આગળ અર્જુનજી પૂછે છે, તો આ જે ના કરી શકે એને શું કરવું જોઈએ? આવી તમે ના કરી શકો, તમારી બુદ્ધિને ભગવાન નામ ના પરોવી શકો, અત્યારે થોડીક થોડીક પરવાહ છે, એવી રીતે સ્ટાર્ટ કરી શકાય, પણ ના પરોવી શકો તો શું થાય? એવું તો શું થાય? તો હવે આ શ્લોક વાંચે. ચલો, યસ, 4 હાથ ઊંચા છે. એકતા માતાજી પ્લીઝ વાંચો. અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોષિ મયિ સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામીચ્છાપ્તો ધનંજય. અનુવાદ: હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જો આપણે પહેલા જે કીધું એવી રીતે આપણે કશું ના કરી શકીએ, મનમાં પણ ભગવાનની આપણી બુદ્ધિને સ્થિર ટોટલી એમનામાં ના કરી શકીએ, તો શું કરવાનું? તો અવિચળ ભાવે ભક્તિ યોગના વિધિ વિધાન ના કરી શકતા હોય તો ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરવાનું. કયા કયા વિધિ વિધાન છે કોઈ કહેશે? આ પિક્ચરમાં પણ દેખાડ્યા છે. ઓકે, તો જો યસ માતાજી, જય શ્રી માતાજી. પહેલા એટલે શ્રવણમ, કીર્તનમ ને એ બધું, એટલે કે ભજન કરવાના, એટલે કેવાય સત્સંગ ને એ બધું. એટલે તો એમાં જે આપણે કીધું છે કે ગુરુજીના માર્ગદર્શન હેઠળની અંદર આગળ વધવાનું હોય છે, તો એમાં અમુક 4 નિયમો છે કે 4 નિયમો તો છે ભક્તિના, કે તમે જેને ભક્તિ કરવી હોય એને દારૂ, જુગાર, માંસ, મચ્છી, ઈંડા, ચા, કોફી એ બધું છોડી દેવાનું હોય છે. પર સ્ત્રી કે પર પુરુષ સંગ છોડી દેવાનો હોય છે. માળા અને 16 માળા કરવાની હોય છે, ઓછામાં ઓછી 16 માળા. તો આ જે કરતા હોય છે એ તો ભક્તિનો નિયમ તો છે જ. જોડે જોડે સ્નાન કરવાનું ટાઈમસર, એટલે બહારથી આપણી સેલ્ફને ક્લીન રાખવાની. અંદરથી માળા કરીએ આપણે, ભગવાનનું નામ લઈએ તો અંદરથી ક્લીન કે થઈ કહેવાય. પછી અર્ચા વિગ્રહમાનની માટે, એટલે ભગવાનની માટે આપણે ફૂલો તોડીને લાવીએ, એમના હાર બનાવીએ, એમને ફૂલો ચડાવીએ, એમની માટે રસોઈ બનાવીએ. અને જે બનાવ્યું હોય, આ પહેલા પિક્ચરમાં પહેલી જે વિન્ડો છે એની અંદર એવું દેખાડ્યું છે કે ભગવાનને ધરાવે છે ખાવાનું, તો એ ભગવાનને ભોગ ધરાવીએ, પછી પ્રસાદ ગ્રહણ કરીએ. ભગવાન બીજી વિન્ડોમાં શું કીધું છે? ભગવાન માટે કીર્તન, પ્રાર્થના કરે છે, ભજન ગાય છે. ત્રીજામાં શું કીધું છે? કે કીર્તન કરે, ડાન્સ કરે છે. તો એવી રીતે તમે ભગવાનની માટે બધું કરો. શ્રવણ, કીર્તન, આ 9 ભક્તિના પ્રકારો છે. જુદી જુદી રીતે ભગવાન જોડે કનેક્ટ રહો, તો એ નિયમોનું પાલન કરવું જોઈએ. જો પેલું ના કરી શકતા હોય તો આ કરવાનું. ભગવાન આપણને ચોઈસો આપે છે, તો એ તો પણ આપણને ભગવત ભક્તિમાં સિદ્ધિ મળી શકે છે, ભગવાનને પ્રાપ્ત કરવામાં. તો હવે અહીંયા કોણ વાંચશે આ શ્લોક? યસ, કોમલ માતાજી. અભ્યાસેન પરમોત્તમસી મત્કર્મ પરામો મદર્થમસી કર્માણિ કુર્વિન સધિમ વાપ્યસી. જે ભક્તિ યોગના વિવિધ વિધાનોનું પાલન કરી ન શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાને શું કીધું કે વિધિ વિધાનોનું જે આ કીધા છે નિયમો, એને પાલન ના કરી શકતા હોય તો શું કરાય? એમની માટે કર્મ કરવું જોઈએ. તો તમારામાં જેટલી પણ જે ટેલેન્ટ હોય, એબિલિટી હોય, જેમ કે ગૃહિણીઓ હોય તો એમને રાંધવાનો મોસ્ટલી લોકોને શોખ હોય, અમુક લોકોને એવો શોખ ના હોય. ઘણા લોકોને હાર બનાવવા ગમે, ભગવાન માટે જ્વેલરી બનાવવી ગમે, ઘણા લોકોને એમના વસ્ત્ર સીવવા ગમે, કાં તો ઘણા લોકોને સીવતા ના આવડતું હોય તો ઓકે, ડિઝાઇનર હોય તો લાઈન ડિઝાઇન કરે પછી કોઈની જોડે સીવડાવવા આપે. કશું પણ રીતે તમે ભગવાનનામાં તમારી જે ટેલેન્ટ હોય, તમારામાં જે કલા હોય એને યુઝ કરો. તો એ બધા કર્મો તમે ભગવાનની માટે કરશો. ઘણાને પણ ના થતું હોય, જેમ કે મેન હોય તો એને જોબે જવાનું હોય, ઓકે, જે પૈસા આવ્યા છે એને ભગવાનના કામમાં લગાડો. ક્યાંક પ્રચાર થતો હોય, ક્યાંક ભગવદ ગીતાનું વિતરણ થતું હોય, જ્યાં પ્રસાદ, ભગવાનનો પ્રસાદ વહેંચાતો હોય, એ બધા મદદ કરી શકાય. મંદિર બંધાતું હોય, તો એવી રીતે દરેક વસ્તુનો ભગવાનનામાં યુઝ કરીએ તો એને ભગવાન માટે કર્મ કર્યું કહેવાય. અને એ અકર્મ થઈ જાય, એના કોઈ દિવસ ફળ લાગે જ નહીં, પાછું આવું જ ના પડે.
તો આવું કરવાથી પણ તમે ભગવાનના ધામમાં જઈ શકો છો. તો આ જે માણસ અહીંયા દેખાડ્યો છે પેઇન્ટિંગ કરી રહ્યો છે, તો પેઇન્ટિંગ કે કડિયા કામ જે પણ એનામાં છે, એનામાં ટેલેન્ટ, એ કામ કરી રહ્યો છે, તો એ ભગવાનના મંદિરનું કરી રહ્યો છે. અને બીજી વસ્તુનું કરીએ તો એ બંધનમાં નાખશે, પણ અહીંયા ભગવાન નામ કરીએ તો તમને એનાથી તમારી પૂર્ણ અવસ્થા પ્રાપ્ત થતી હોય છે. 12.11. યસ મનીષા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અથેદપ્યશ શક્તોસી કર્તુમ મધ્યોગમાશ્રિતઃ સર્વકર્મ ફલ ત્યાગન તતઃ કુરુ યતાત્મવાન. અનુવાદ: પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસિદ્ધ થવાનો પ્રયત્ન કર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જો આપણે એવું પણ ના કરી શકતા હોય કે ભગવાન માટે કોઈ કામ પણ ના કરી શકતા હોય, યુઝ્યુઅલી થોડુંક તો કરી શકીએ, પણ એ પણ ના થતું હોય, ચલો તો શું કરવાનું કહે છે ભગવાન? કેમ કે ઘણા લોકોની એવી સિચ્યુએશન હોય કે સમાજની કે ઘરમાં કુટુંબમાં કે ઘરની અંદર એવી સિચ્યુએશન હોય કે ભક્તિ ના કરી શકતું હોય, તો શું કરવાનું? તો ભગવાને કીધું જેટલા પણ કર્મો કરે છે એનો ત્યાગ, જે કર્મ કરે છે એના જે ફળો છે એનો ત્યાગ કરી દેવાનો. તમે કંઈક કમાયા હોય, કશું પણ હોય, તેમાંથી જે ફળ મળતું એનો ત્યાગ કરી દેવાનો, એટલે ભગવાનની માટે યુઝ કરી દેવાનું. જેમ કે અહીંયા નંદ મહારાજ શું કરે છે, નંદોત્સવ છે, જયારે ભગવાન જન્માષ્ટમીના દિવસે જન્મે એના બીજા દિવસે નંદોત્સવ રાખતા હોય છે, તેની અંદર બધાને ભેટો આપતા હોય છે. ગમે તે રીતે ભગવાન જોડે કનેક્શન રાખી અને ભગવાનનું કામ કરવાનું, તો પણ તમને ધીરે ધીરે આપણું મન શુદ્ધ થાય છે. અને મન શુદ્ધ થવાથી આપણે કૃષ્ણ ભાવના છે, જે ભક્તિ છે, એને સમજી શકીએ છીએ, પછી એમાં લાગતા હોઈએ છીએ. એટલે એવી રીતે આપણે ભગવાનને મેળવતા હોઈએ છીએ. તો 12.13 and 14. Yes, આની અંદર અનુવાદ જ મૂક્યો છે. કોઈની જોડે ભગવદ ગીતા શ્લોક વાંચવો હોય તો વાંચો, નહીતર અનુવાદ જ વાંચીએ. તો વાંચી લઉં. હા, વાંચી લો. જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે, જે પોતાને સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહિત છે, જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે, સદા સંતુષ્ટ રહે છે, આત્મા સંયમી હોય છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિપરાયણ રહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે અહીંયા હવેના બધા શ્લોકોમાં કયા ભક્ત ભગવાનને પ્રિય હોય છે ને એની વાત કરી છે. તો અહીંયા છે ને હરિદાસ સનાતન ગોસ્વામીનું ઉદાહરણ છે. આ સનાતન ગોસ્વામી છે જે માળા કરે છે, એમની કુટિયા દેખાડી જ્ઞાની. તો એવી રીતે જે સનાતન ગોસ્વામી છે એ એમના ભાઈનું નામ છે જીવ ગોસ્વામી. તો આ બંને ભાઈઓ હોય છે. તો સનાતન ગોસ્વામી ચૈતન્ય મહાપ્રભુના શિષ્ય છે. તો જયારે વૃંદાવન આપણે અપ્રકટ થઈ ગયેલું, જયારે મુગલોને બધાનું રાજ્ય કર્યું તો બધું અપ્રકટ થઈ ગયેલું, તો દેખાતું નતું વૃંદાવન. તો ત્યારે ચૈતન્ય મહાપ્રભુ એમને વૃંદાવન મોકલે છે અને બધી જગ્યાઓ કહે છે અને એ વૃંદાવનને પાછું પ્રગટ કરે છે. તો આપણી જોડે જે વૃંદાવન દેખાય છે એ સનાતન ગોસ્વામી, જીવ ગોસ્વામી, સર ગોસ્વામી છે, એમણે ઊભું કરેલું છે, કે એમણે પ્રકટ કરેલું છે. તો એમના મંદિરો પણ છે વૃંદાવનમાં. તો આવી રીતે જે આવા ભક્તો હોય છે, જે શુદ્ધ ભક્તો હોય છે, એ અહીંયા દેખાડ્યા છે કે કોઈનો ઈર્ષા નથી કરતા, બધાની માટે દયાળુ હોય છે, સૌ પ્રત્યે એને કોઈની માટે શત્રુભાવ હોતો નથી, એટલે દયાળુ હોય છે. એ પોતાને સ્વામી નથી માનતો, કેમ કે આત્માનું શું સ્વરૂપ છે? જીવે સ્વરૂપ હોય કૃષ્ણ નિત્યદાસ. એ પોતાને ભગવાનનો જ દાસ માનતો હોય છે. એને જાણતો હોય છે કે રિયલ સ્વામી કોણ છે. ભુક્તારામ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. કાનો બધાનો સ્વામી છે, રાઈટ? અને પોતે દાસ છે. એના મિથ્યા અહંકારથી રહિત હોય છે. મિથ્યા અહંકાર એટલે શું? ફોલ્સ ઈગો કે. અને બે ઈગો છે, ફોલ્સ ઈગો એન્ડ ટ્રુ ઈગો. સો ફોલ્સ ઈગો ઇઝ મિથ્યા અહંકાર, અને એટલે મિથ્યા એટલે ખોટો અહંકાર, અને ટ્રુ ઈગો ઇઝ કે હું કાનાનો દાસ છું.
જ્યારે મિથ્યા અહંકાર કોને કહેવાય? જ્યારે આપણે આપણા શરીરને આપણે માની લઈએ, જે નથી એને માની લઈએ. આપણે તો આત્મા છે, પણ આપણે શરીરને પોતાનું માનીએ એને મિથ્યા અહંકાર કહેવાય. કેમ કે એ છે જ નહીં આપણું, એ તો ભગવાને આપેલી શક્તિનું બનેલું છે, આ બધું ભૌતિક શક્તિઓનું બનેલું છે, રાઈટ? તો એનાથી 8 તત્વોનું બનેલું આ શરીર ભૌતિક, એ આપણું નથી, એ તો ભગવાનની શક્તિઓથી બનેલું. તો ભગવાન એના માલિક છે, આપણે નથી. અને આપણે એવું માનીએ છીએ કે આપણે એના માલિક છે, અને પછી આપણા સંબંધમાં, જે શરીરના સંબંધમાં હોય, એ બધાને આપણે એવું એની પર હક કરવા જતા હોઈએ છીએ. સો એને મિથ્યા અહંકાર કહેવાય, કે તું નથી એને માની લે છે, ફોલ્સ ઈગો. તો હું તો આત્મા છું, એને આત્મા છું અને ભગવાનનો દાસ છું. ઇટ્સ અ ટ્રુ ઈગો. તો એવું એ અહંકારથી રહિત હોય છે. સુખ દુઃખમાં સમાન હોય છે. એની માટે સુખ આવે કે દુઃખ આવે, ડઝન્ટ મેટર, કેમ કે એ તો ભગવાનની જોડે હંમેશા સંતુષ્ટ રહે છે, એ સહિષ્ણુ હોય છે, ભગવાનના હંમેશા ચિંતનમાં રહેતો હોય છે. એટલે એને આ શરીરના સુખ દુઃખની કંઈ જ નથી હોતી, એનાથી ફરક નથી પડતો. ક્યારે દુઃખ થાય? જ્યારે આપણે કોઈની વસ્તુઓ જોઈએ અને મેળવવાની ભાવના થાય અને આપણે ના મળે, ત્યારે આપણને દુઃખ થાય. એવું તો એને હોતું નથી, એ તો ભગવાનની ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવામાં લાગેલો હોય છે, એટલે એને પોતાનું તો કશું હોતું જ નથી. તો એ સહિષ્ણુ હોય છે, સદા સંતુષ્ટ રહે છે, અને આત્મસંયમી હોય છે. એટલે એને બધા આત્માના જે હોય એને લગતું જ બધું કામ કરતો હોય છે. બીજા બધામાં એને જવા નથી દેતો, ભક્તિ સિવાય બીજા બધામાં. દ્રઢ નિશ્ચયપૂર્વક, અને એનો નિશ્ચય કેવો હોય છે? દ્રઢ હોય છે. તો જેને દ્રઢ સંકલ્પ હોય, એનો મિનિંગ શું કહેવાય? કે એની ઇન્દ્રિયોને કંટ્રોલ કરેલી છે એની, અને એ ભક્તિમાં લાગેલો હોય છે સંપૂર્ણ. તો એ કશાથી વિચલિત થતો નથી. કશુંક આવી જાય તો એનાથી વિચલિત થતો નથી. જ્યારે આપણે લોકો વિચલિત થઈ જઈએ ને, કશુંક આપણે લાઈફમાં બની જાય તો આપણે ડગી જઈએ, એ એનાથી ડગી નથી જતા. એટલે એવા દ્રઢ સંકલ્પ વાળા હોય છે. દ્રઢ નિશ્ચયપૂર્વક મન અને બુદ્ધિને સ્થિર કરી ભક્તિ પરાયણ રહેતા હોય છે. આ બધા ભક્તો જે શુદ્ધ લેવલમાં હોય છે, એ હંમેશા ભક્તિમાં એની બુદ્ધિને સ્થિર કરી દે છે, ને તો આવા ભક્તો ભગવાનને પ્રિય હોય છે. આપણે તો અહીંયા ચિત્રકેતુ મહારાજનું ઉદાહરણ આપશે હવે નેક્સ્ટ શ્લોકમાં. તો કોણ વાંચશે? યસ માતાજી, હું છે ને બધાના હાથ નથી જોઈ શકતી સ્ક્રીન ઉપર, પણ તિથિ માતાજી, તમે ફરીથી વાંચો. તિથિ માતાજી વાંચી શકાય? યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચયઃ હર્ષામર્ષભયોદ્વેગૈર મુક્તો યસ સચ મે પ્રિયઃ. અનુવાદ: જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સમભાવયુક્ત રહે છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. સો એ કોઈને કષ્ટ પણ નથી આપતો, એનાથી એ ધ્યાન રાખતા હોય છે. આપણે ભરત મહારાજનું ઉદાહરણ જોયેલું, પછી પેલા જે મૃગારી હોય છે એનું ઉદાહરણ જોયેલું, કે એ ભક્ત એ પહેલા બધાને મારી નાખતો હતો, અર્ધમરા કરી નાખતો હતો, પણ પછી શું થાય છે? એનામાં કેટલો ચેન્જીસ આવી જાય છે ભક્તિ કરવાથી. તો એ કોઈને કષ્ટ આપતો નથી. જેમ ભરત મહારાજ હોય છે, ભરત મહારાજ પાલખી લઈને જતા હોય છે, તો કીડીઓને, એ બધા જીવોને ક્રોસ કરીને જાય છે કે એને હર્ટ ના થાય. એટલું બધું ધ્યાન રાખતો હોય છે કે કોઈને હર્ટ, કેમ કે બધાનામાં એ પરમાત્મા જોવે છે ને, એના હૃદયમાં પરમાત્મા બેઠેલા છે. તો એ કોઈને કષ્ટ નથી આપતો. પછી કશું કેવું કારણ આવી જાય કે લાઈફમાં ઘણું બધું બની જતું હોય છે, તો આપણે ડગી જાય ને આપણે અસ્વસ્થ થઈ જતા હોય છે. તો આવો ભક્ત અસ્વસ્થ પણ થતો નથી. અને સુખ દુઃખ તો આપણે વાત કરી, પણ ભય, સુખ એને ભગવાનની ભક્તિમાં હંમેશા મળતો હોય. દુઃખની તો એને ચિંતા જ નથી હોતી. અને ભય, શત્રુઓનો ભય લાગતો હોય છે આપણને, તો શત્રુઓ તરફથી હુમલો થશે એવા વિચારથી આપણે ભયમાં ઓલવેઝ રહેતા હોય છે. ઇવન નાના જીવજંતુને જોવો કે આપણે મારવા જઈએ તો એક સાઈડ જતા રહેશે, બીજી બાજુ વળી જશે. તો બધાને ભય લાગતો હોય છે, તથા ચિંતામાં હંમેશા હોઈએ છે. પણ આ જે ભક્તો હોય છે એ આ બધામાં હોતા નથી. એ બધી જ વસ્તુમાં કેવા હોય છે? સમભાવ હોય છે, એનો ભાવ સમ હોય છે.
તો એ કઈ રીતે સમજીશું? તો ચિત્રકેતુ મહારાજ છે, અહીંયા ઉદાહરણ આપ્યું છે કે ચિત્રકેતુ મહારાજ છે, અહીંયા એમનું પ્લેન દેખાડ્યું છે, એમના પ્લેનનો શેપ આવા મહેલની પેલું ઝરૂખ હોય ને એ ટાઈપનો છે. તો એડવાન્સ પ્લેન છે. ઓકે, આપણે અત્યારના પ્લેનો કરતા. સો ત્યારે એ પ્લેનમાંથી આ હિમાલય પરથી જતા હોય છે. તો શંકર ભગવાનને જોવે છે કે શંકર ભગવાન ઓલવેઝ ભગવાનની કથા કરતા હોય, ભગવાનનું નામ દેતા હોય. વૈષ્ણવાનામ યથાસંભુ. તો એ વૈષ્ણવોમાં સૌથી શ્રેષ્ઠ છે શંકર ભગવાન. તો એ ભગવાનની ભાગવત કથા કરતા હોય છે. ત્યારે પાર્વતીજીને એમને ખોળામાં બેસાડેલા હોય છે, એમને ત્યાં સ્થાન આપ્યું એમણે બેસાડવાનું. તો સામે બધા ઋષિ મુનિઓ, ઇવન નારદજી પણ દેખાડ્યા છે આપણને. તો એમની વીણા લઈને બેઠેલા છે. તો એ બેઠેલા હોય છે અને બધી કથા સાંભળતા હોય છે. પણ જયારે ચિત્રકેતુ મહારાજ આવે છે તો કાઇન્ડ ઓફ ચિત્રકેતુ મહારાજ અને શંકર ભગવાન કાઇન્ડ એટલે એક ફ્રેન્ડમાં કે પેલું જે મજાક ચાલતો હોય ને એવી ટાઈપની એક ટીકા કરે છે કે તમે અહીંયા કથા કરો છો અને અહીંયા માતાજીને તમારા ખોળામાં બેસાડ્યા છે. તો શંકર ભગવાન તો એક ફ્રેન્ડશીપમાં એ તમને એ ફિલિંગ્સ હોય કે કેવું તમે એની જોડે સંબંધ છે અને કેવી રીતનું બોલતા હો. પણ આ વસ્તુનું શંકર ભગવાનને કશું થતું નથી હોતું, એને લગાડતા નથી હોતા, કેમ કે એમને આઈડિયા હોય છે કે ચિત્રકેતુ મહારાજ ભક્ત છે ને એવી રીતનું. પણ પાર્વતીજીને ખોટું લાગી જાય છે અને પછી એ એમને શ્રાપ આપે છે ચિત્રકેતુ મહારાજને. તો ચિત્રકેતુ મહારાજ તો ભક્ત હોય છે ભગવાનના, તો એ તરત જ એ શ્રાપને સ્વીકારી લે છે. તો એટલે શું થયું, એમને કોઈ પણ કારણસર એવી અવસ્થા આવી ગઈ કે એમનું મન સ્થગિત ના રહે, વિચલિત થઈ જાય. પણ ના, ચિત્રકેતુ મહારાજને તો એવું ના થયું. એ તો સંભાવયુક્ત રહ્યા, એમણે તરત શ્રાપને સ્વીકારી લીધો અને પછી આગળ ગયા. તો શ્રાપ શું હતો કે બત્રાસુર નામના અસુર, એટલે મીન્સ અસુર બને. પછી બીજા જન્મમાં એ બત્રાસુર નામના અસુર બને છે. અને એની આખી ભાગવતમાં મસ્ત વર્ણન થયું છે કે કેવી રીતે ભક્તિ કરતા હોય છે, કેવી સિચ્યુએશનમાં હોય છે. તો એની માટે તો ભાગવત સાંભળવું પડે. એનીવે, તો ચિત્રકેતુ મહારાજની પોઝિશન કેવી હોય છે? સંભાવ વાળી હોય છે. એમને ભય, દુઃખ, ચિંતા એ બધામાં અસ્વસ્થ થતા નથી. તો અહીંયા એનું ઉદાહરણ છે. તો ભગવાનને આવા ભક્તો બહુ પ્રિય હોય છે. તો 12.16 આપણે એકલા અનુવાદ વાંચીશું તો ચાલશે, કેમ કે ટાઈમ થઈ ગયો છે. Yeah, go ahead, વર્ષા માતાજી. અનપેક્ષ સૂચિ દક્ષ ઉદાસીની ગંથવ્ય સર્વ આરંભ પરિત્યાગ યમત ભક્તો છે મેં પ્રિય. જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જે પવિત્ર, નિપુણ, ચિંતા રહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, તે મને અત્યંત પ્રિય છે. હરે કૃષ્ણ. તો અહીંયા કોણ છે? આ કોણ છે પિક્ચરમાં? યસ કોમલ માતાજી. કયા? સોરી, આ રાધા કૃષ્ણ અને કયા છે? સુદામા છે. સુદામા, હિરલ માતાજી બોલ્યા. એકતા માતા. એકતા માતાજી, બહુ સરસ. તો યા, તો સુદામાજી છે. અને આ કોણ છે બીજા? રૂકમણીજી છે. અને તો સુદામાજી જયારે ભગવાનની જોડે જાય છે તો એમને ફળની આશા નથી હોતી કે ભગવાન જોડેથી કશું માંગવાની, એ માંગતા પણ નથી, રાઈટ? તો પણ એટલે બહુ દુઃખોથી એ લોકો, એમને કેટલું બધું દુઃખ હોય છે પણ દુઃખોથી પણ મુક્ત હોય છે. એટલે આવા જે ભક્તો હોય છે ફળની પ્રયાસ પણ કરતા નથી કે મને કશું મળે ભગવાન જોડેથી. તો પણ ભગવાન તો આપી જ દેતા હોય છે, પણ એમ કે એવો પ્રયાસ પણ કરતા નથી મેળવવાનો, ફળની આશા નથી. તો એવા ભક્તો ભગવાનને બહુ પ્રિય હોય છે. સુદામાજીની સ્ટોરી બધાને ખબર છે. સો અહીંયા લેટ્સ ગો, કોઈ અનુવાદ જ વાંચો. યસ હિરલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધા બહુ ના હાથ ઊંચા છે. જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી, અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે,
તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ઉદાહરણ છે આ કોનું ઉદાહરણ છે આ? કોણ બોલશે? પ્રહલાદ. પ્રહલાદ મહારાજનું. હું છે ને પાછળના બધા સ્ક્રીનના જે હાથ ઊંચા કરે છે ને એમને જોઈ નથી શકતી, તો કોઈ બોલશે ને તો મને ખબર પડશે. તો તમારે જો પાર્ટ લેવો હોય તો તમે બોલવા માંડજો. તો અહીંયા પ્રહલાદ મહારાજ છે. પ્રહલાદ મહારાજને કેટલું બધું કષ્ટ આપવામાં આવેલું, પણ એ તો ભગવાનની ભક્તિમાં લાગેલા છે. અને અહીંયા કીધું છે કે શોક કરતા નથી, પશ્ચાતાપ કરતા નથી. યુઝ્યુઅલી આપણે લેમેન્ટેશન એટલે પશ્ચાતાપ બહુ કરતા હોય છે, કશું આ મારાથી ઊંધું થઈ ગયું, આમ થઈ ગયું, આપણે પશ્ચાતાપ આપણી લાઈફમાં બહુ કરતા હોઈએ છીએ. સો પ્રહલાદ મહારાજનું અહીંયા ઉદાહરણ છે. એમને આટલો બધો કષ્ટ પડ્યો પણ એમને બિલકુલ વિચલિત થતા નથી. તો આવા બધા ભક્તો જે હોય છે શુદ્ધ ભક્તોના લક્ષણો દેખાડ્યા છે, ભક્તિમાં મગ્ન હોય છે. અહીંયા કોણ છે? આ પિક્ચરમાં કોણ છે? બોલવા માંડો જેને ખબર હોય. અમરીશ મહારાજ છે. અમરીશ મહારાજની સ્ટોરી ખબર છે કોને? યાદ કરો. અમરીશ મહારાજ દુર્વાસા મુનિ, આજે મુનિ છે, દુર્વાસા મુનિ છે. સો અમરીશ મહારાજ, મમ્મી તને સ્ટોરી કેવી છે ટૂંકાણમાં? ઓકે. તો જે અમરીશ મહારાજ હોય છે એ ભગવાનના ભક્ત હોય છે. અને અમરીશ મહારાજ ભગવાનના ભક્ત હોય છે. દુર્વાસા મુનિ અમરીશ મહારાજનો 11 હોય છે. હરે કૃષ્ણ. 11 હોય છે, 12 દાડા ઉપવાસ છોડવાનો હોય છે. ત્યાં દુર્વાસા મુનિ આવે છે અને કે મારે જમવાની વ્યવસ્થા કરો. તો કે હા, અમરીશ મહારાજે હા પાડી. અને પછી હું સ્નાન કરીને આવું. અને દુર્વાસા મુનિ સ્નાન કરવા જાય છે. અમરીશ મહારાજના ઉપવાસ છોડવાનો સમય હોય છે, તો આવતા જ નથી સ્નાન કરી. તો અમરીશ મહારાજે બધાની આજુબાજુમાં બધા દેવો ઋષિઓ બેઠા હોય છે, એમને પૂછે ને એક આત્મન હજુ તો આત્મન કર્યું હોય છે એમનો અપવાસ છોડવાનો. અને દુર્વાસા મુનિ આઈને ક્રોધે ભરાય છે કે તે મને બોલાવીને જમવા બોલાવીને આવું કર્યું કે. તો કે હું તને શ્રાપ, એમને એ કરો છે, હેરાન કરો. તો દુર્વાસા મુનિ આ જે રાક્ષસ છે કૃત્યા, એમને પોતાનો વાળ કાઢી દુર્વાસા મુનિએ એને ઊભી કરી દીધી અને અમરીશ મહારાજને પરેશાન કરવા માટે. પછી અમરીશ મહારાજ તો ત્યાંના ત્યાં જ ઉભા રહ્યા છે. પણ ભગવાનનું સુદર્શન ચક્ર ભગવાને છોડ્યું નથી હોતું, પણ એની જાતે નીકળી ગયું હોય છે. દુર્વાસા મુનિની પાછળ પડે. દુર્વાસા મુનિ શિવજી જોડે જાય, બ્રહ્મલોકમાં જાય, વિષ્ણુ લોકમાં જાય, વિષ્ણુ ભગવાન જોડે જાય છે, પણ કોઈ બચાવી નહીં શકતું. પછી જયારે વિષ્ણુ ભગવાન જોડે જાય છે તેમ કે જેનો અપરાધ કર્યો હોય એની પાસે ક્ષમા માંગ. એટલે દુર્વાસા મુનિ અમરીશ મહારાજ પ્રભુ અમરીશ ભગવાન જોડે અમરીશ મહારાજ જોડે આવે છે અને પછી પગે લાગે છે. તો અમરીશ મહારાજ તો દયાળુ છે, એમને ઉભા કરે કે પગે ના લાગવાનું હોય એમ કરીને જગ સુદર્શન ચક્ર પાછું જતું રહેશે, એનો અપરાધ ક્ષમા કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. તો જયારે આજે સુદર્શનજી આ ચક્ર આવે છે હોય છે, તો અમરીશ મહારાજે સુદર્શનને કહે છે કે જો મેં થોડીક પણ ભક્તિ કરી હોય તો તમે આ દુર્વાસા મુનિને છોડી દો એમ. તો સુદર્શન ત્યાંથી જતું રહે છે. અને આવા ભક્તના આવા લક્ષણ હોય છે, ભક્ત આવો હોય છે. પહેલા સુદર્શન આઈને પેલી કૃત્યાને તો મારી નાખે છે અને પછી દુર્વાસા મુનિની પાછળ જતા રહે છે.
સુદર્શન બધી જગ્યાએ જાય છે પાછળ, દુર્વાસા મુનિ પ્લેનમાં નહીં, એમને જ જઈ શકે છે. તો એવી રીતે કોઈ બચાઈ નથી શકતું, અને પછી છેવટે અમરીશ મહારાજના ચરણમાં આવે છે. તો શુદ્ધ ભક્તો જે હોય છે જે ભગવાનના, એની આ પોઝિશન હોય છે. ત્યાં ભરત મહારાજને પણ પેલા કાળીના વધ કરવા માટે લઈ ગયેલા હતા, અને ભરત મહારાજને પણ કાળી અંદરથી બહાર આવી ગયા. એટલે ભગવાન જે વૈષ્ણવો હોય છે, કૃષ્ણના ભક્તો હોય છે, એની પોઝિશન આટલી હાયર હોય છે. અહીંયા આપણે પેલા અર્જુનજી અને શંકર ભગવાનનું પણ યુદ્ધ જોયેલું હતું. તો બધા વૈષ્ણવોથી એટલા પ્રભાવિત થાય છે. તો આ જે અમરીશ મહારાજ જે હોય છે એ એકાદશી કરતા હોય છે. તો એકાદશીનું બહુ મહાત્મ્ય છે. તો આપણે પરમ દિવસે એકાદશી આવશે, તો એકાદશી બધા ભક્તોએ કરવી જોઈએ. એકાદશીમાં કેવું હોય છે કે ઘણા લોકો નિર્જળા કરતા હોય. તો નિર્જળા એટલે બિલકુલ પાણી નહીં પીવાનું, આખો દિવસ કંઈ ખાવાનું નહીં, પાણી નહીં પીવાનું. તમારથી થાય તો એવી કરી શકાય, એ ના થાય તો કેવી કરાય? તો એક ટાઈમ આપણે પેલું જે ફરાળ લઈએ છીએ એ કરી શકાય, કે ફ્રૂટ ઉપર કરી શકાય. પહેલા તો ફ્રૂટ ઉપર ના થાય તો ફરાળ કરી શકાય. એક વખત ફરાળ ના થાય તો પછી 2-3 વખત ઘણા લોકો ખાતા હોય તો એ કરાય. હવે એ ના થાય તો તમે કેવી રીતે કરી શકો? તો તમારે જે પેલું અન્ન હોય, અન્ન પછી કઠોળ એ બધું નહીં ખાવાનું. તો તમે બીજું બધું વેજીટેબલ ને એ બધું ખાઈ શકો. તો એવી રીતે પણ ભગવાને અલાવ કરી છે. એટલે ભગવાને કેટલું બધું તમારી માટે સહુલિયત આપી દીધી છે કે આ ના કરી શકો તો આ કર, આ ના કરી શકો તો આ કર. એવી રીતે પણ ભગવાનની જોડે જવાશે. તો એવી રીતે એકાદશી બધાએ કરવી જોઈએ. જે ના કરતા હોય એ કરવાની, કેમ કે એકાદશી છે ને તમને ભક્તિ પ્રદાન કરે છે. એ ભક્તિ દેવીની માતા છે. સો ભક્તિ દેવી અને ભક્તિ, તો તમારે એકાદશી કરવી જોઈએ. તો અહીંયા આવા ભક્તો હોય છે, ભગવાનને પ્રિય હોય છે. અને અહીંયા મૌન શબ્દ પણ વાપરેલો છે. તો મૌનનો મિનિંગ એવું ના થાય કે બસ ચૂપ રહીને બેસી જવાનું, એને મૌન નથી કહેતા. મૌન કોને કહેવાય? કે તમે જે વધારે પડતું જે ના બોલીએ અને એટલું ભગવાનની માટે બોલીએ, એને મૌન કહેવાય. તમારી જીવવાનું ભગવાન માટે બોલવામાં યુઝ કરો, અને બને એટલું તમે બીજી વસ્તુમાં ના યુઝ કરો, એને મૌન કહેવાય. ઓકે, તો અહીંયા એક બીજા એક ભક્ત હોય છે, એનું ઉદાહરણ છે કે આ બિલ્વમંગલ ઠાકોર છે. તો બિલ્વમંગલ ઠાકોરનું સ્ટોરીમાં એવું છે કે જ્યારે બિલ્વમંગલ ઠાકોર હોય છે, એમના પિતાજીનું શ્રાદ્ધ હોય છે, તો એનો પ્રસાદ ગ્રહણ કરવા પણ નથી રહેતા. કેમ કે એમને ગણિકા જોડે જવું હોય છે, એને મળવું હોય છે. તો એના પ્રેમમાં એટલા પાગલ હોય છે કે એ નદીના બીજા કિનારે રહેતી હોય છે ને આ કિનારે હોય છે. તો એ નદીના કિનારેથી વરસાદ પડતો હોય છે ને એવી બધી સિચ્યુએશન હોય છે. તો એમાં જતા હોય છે, એમને તરવા માટે એક સ્તબ દેખાય છે, મૃત્યુ, ડેડ બોડી. તો એને ખબર, એમને એવું લાગે છે કે લાકડું છે. એટલા બધા પેલાના પ્રેમમાં ગાણા થઈ ગયા હોય છે કે એને લાકડું લાગે છે, અને એના સહારે બીજા કિનારે જતા રહે છે. પછી એને મળવા માટે ઉપર ચડવાનું હોય છે. તો એમને એવું લાગે છે સાપ હોય છે, પણ એમને એવું લાગે છે રોપ છે. તો એમને ભાન નથી હોતું કે એના પ્રેમમાં આટલા ગાણા છે. તો સાપને રોપ સમજતા હોય છે, ને એને પકડીને ઊંચે ચડી જાય છે એને મળવા માટે. પછી પેલી જોડે જાય છે, તો પેલી ગણિકા શું કહે છે કે આટલું બધું બિલ્વમંગલ ઠાકોરના ગુરુજી એના જીવા ઉપર, ગણિકાના જીવા ઉપર બેસી જાય છે, આ વચન બોલાવે છે કે આટલું બધું તું મારી પાસે પાગલ છું, એના કરતા તો તું ભગવાનની પાસે પાગલ હોત તો તને ભગવાન અત્યાર સુધી મળી જાય. તો એ આ ગુરુજી આ વચન બોલાવતા હોય છે. તો ત્યારે એના મગજમાં ક્લિક થાય છે, અને એ બિલ્વમંગલ ઠાકોર ભક્તિ કરવા માટે જાય છે. તો પછી ત્યાં પછી રસ્તામાં એ ડિરેક્શન માટે કે કોઈના સહારા માટે કોઈને પૂછતા હોય છે. તો એ જે સ્ત્રી હોય છે એની અંદર એને પેલી એ થઈ જાય છે, આસક્તિ થઈ જાય છે. તો પછી એમના ઘરે રોકાયા હોય છે, તો એમાં આસક્તિ થઈ જાય છે, એમને આમ એવી ભાવના ઉત્પન્ન થાય છે. તો પછી એ સ્ત્રી એના હસબન્ડને કમ્પ્લેન કરે છે. તો પછી બિલ્વમંગલ ઠાકોરને રિયલાઇઝ થાય છે, અને પછી એ સ્ત્રીના માથામાં જે પીન હોય છે એ માંગે છે, અને એ લઈ અને પોતાની આંખો વીંધી કાઢે છે કે ભગવાનને મેળવવા માટે મને નથી આટલી તત્પરતા, ને આ બધી વસ્તુમાં છે. એટલે એમની ઇન્દ્રિયોને પણ એ હર્ટ કરે છે કે આંખમાં
પીન નાખી દે છે અને આંખોને ફોડી નાખે છે, અને પછી ભક્તિમાં લાગી જાય છે ભગવાનને મેળવવા માટે, અને ભજનો બનાવે છે. ભગવાન ખુદ આઈને સાંભળતા હોય છે. તો આવા બધા જે ભક્તો હોય છે એ ભગવાનને પ્રિય હોય છે, કે આટલા બધા પરોવાયેલા હોય છે ભક્તિમાં. સો ધીસ ઇઝ આપણે આવી રીતે આપણું આજનું સેશન કન્ક્લુડ કરીએ છીએ. પણ અહીંયા પ્રભુપાદે 2-4 શબ્દો કીધા છે કે આ શ્લોક માટે, કે ભક્તિ જો કોઈ મનુષ્ય સીધે સીધો કૃષ્ણ ભાવનામૃતમાં શુદ્ધ ભક્તિમાં પરાયણ થવા ઈચ્છતો હોય તો તેને આધ્યાત્મિક સાક્ષાત્કાર કરવા માટે પ્રગતિના આટલા બધા સોપાનો પસાર કરવાની જરૂર રહેતી નથી. એને શું કરવું જોઈએ? આ બધા ટ્રાય કરવા જોઈએ કે આપણા બધા લક્ષણો આપણામાં આવે, ગુણો આવે? ના, તમે ભક્તોનો સંગ કરો, ભક્તિ કરો, ભગવાનનું નામ લો, તો ઓટોમેટિક આ બધા તમારામાં આવી જાય છે લક્ષણો. તો પ્રભુપાદ લખે છે છેલ્લી લાઈનમાં કે મનુષ્યને જીવન નિર્વાહ માટે પણ કશા વસ્તુની ચિંતા કરવાની રહેતી નથી, કારણ કે ભગવાનની કૃપાથી સર્વ વસ્તુઓ આપોઆપ જ મળી જાય છે. તો ભક્તિ આવી છે, અને આ બધા ગુણો પછી તમારામાં જેમ જેમ પ્યોરિટી આવશે એમ આપોઆપ જ આવી જશે. એની માટે બહારથી આર્ટિફિશિયલ કશું કરવાનું રહેતું નથી. સો ધીસ ઇઝ હાઉ વી એન્ડ આવર સેશન. હરે કૃષ્ણ. જય શ્રીલા પ્રભુપાદ. હરે કૃષ્ણ.